भावनगर की बात करवामां आवे तो भावनगर की अंकुर शाला द्वारा नवो अभिगम जे छे ते अपनाववामां आव्यो छे। 170 जेटला विद्यार्थीओनी तेमने समग्र फी जे छे तेने माफ करी छे। साथे 20 किलोमीटर दूरथी आवता विद्यार्थीओ माटे तेमने आ निर्णय कर्यो छे। 545 जेटला विद्यार्थीओ छे जेमनी 25% फी तेमने माफ करी छे अने नवा शैक्षणिक सत्रना प्रारंभे ज आ जाहेरात जे छे ते शाला द्वारा करवामां आवी छे। तेनो प्रारंभ थयो छे भावनगर जिल्लानी अंकुर विद्यालय जे छे ते नो जे अभिगम छे ते अलग अभिगम थी सामे आव्यो छे। केम के अहींया आगळी जे अभ्यास करता जे विद्यार्थीओ छे तेनी फी जे छे ते वाहन फी संपूर्ण माफ करवामां आवी छे। तो बीजी तरफ 25% जेवी जे कही शकाय के स्कूल फी छे ते माफ करवामां आवी छे। अपनी साथ शाळाना ट्रस्टी जोड़ाया छे, एमनी साथे सीधो संवाद करीशुं। धर्मिष्ठा बेन जोड़ाया छे। धर्मिष्ठा बेन, શું કહેશો? દરેક શાળાઓ ફી માટે પ્રેશર કરતી હોય છે, ને તમે આ શાળાની ફી માફ કરી છે, વાહન ફી માફ કરી છે, આની પાછળનું મૂળભૂત કારણ શું શું કહેશો? પાલિતાણા એક તાલુકો પ્લેસ છે, આસપાસના ગ્રામ્ય વિસ્તારની અંદરથી પાલિતાણાની અંદર સ્વામી વિવેકાનંદ કોલેજ અને અંકુર વિદ્યાલયમાં લગભગ આજુબાજુના 30-35 ગામડાઓમાંથી વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા આવી રહ્યા છે। કોરોનાની કપરી પરિસ્થિતિ આપણે બધાએ ફેસ કરી છે અને આ પરિસ્થિતિની અંદર પણ વિદ્યાર્થીઓનું શિક્ષણ કાર્ય બંધ ન રહે, કોઈ વિદ્યાર્થી આર્થિક પરિસ્થિતિ સારી ન હોવાના કારણે ભણી ન શકે એવી ઘટનાઓ ન બને એ માટે અંકુર વિદ્યાલયે એવી પહેલ કરી છે કે પાલિતાણા તાલુકાની એક પણ દીકરી ઉચ્ચ અભ્યાસ સુધી આર્થિક પરિસ્થિતિ ખરાબ હોવાના કારણે ન અભ્યાસ કરી શકે એવું ન બને, સાથે સાથે પાલિતાણા તાલુકાના એક પણ વિદ્યાર્થી કે જે વિદ્યાર્થીઓના પિતા નથી, એમની આર્થિક ઘરની પરિસ્થિતિ સારી નથી, અથવા સિંગલ પેરેન્ટ છે, અથવા એ વિદ્યાર્થીના પિતા હેન્ડીકેમ્પ છે, કોઈ પણ પ્રકારની ખામી છે એમને અને એ પોતે અર્થ ઉપાર્જન કરી શકે એમ નથી, સાથે સાથે એ વિદ્યાર્થી પોતે જો અપંગ છે, એ વિદ્યાર્થીને કોઈ શારીરિક ખામી છે, તો આવા વિદ્યાર્થીઓ શાળાની અંદર જ્યારે પ્રવેશ લે છે, એટલે કે પહેલા ધોરણમાં લીધી હોય કે બાલમંદિરમાં લીધો હોય કે પાંચમા ધોરણમાં લીધો હોય, તો આ વિદ્યાર્થીઓની ફીસ જે છે એ આ શાળા વર્ષોથી માફ કરતી આવી છે। એ વિદ્યાર્થી આ શાળામાં જ્યાં સુધી ભણશે, એટલે કે 12 ધોરણ સુધી ભણે કે કોલેજ સુધી ભણે, તો ત્યાં સુધીની ફીસ આ શાળાઓએ સંપૂર્ણ ફીસ જે છે એ આ વિદ્યાર્થીઓની માફ કરી છે। ચોક્કસથી કહી શકાય કે જે પ્રમાણે શાળાનો અભિગમ છે ને અભિગમને વિદ્યાર્થીઓ છે તે આવકારી રહ્યા છે। આપણી સાથે શાળાના પ્રિન્સિપાલ છે, એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું। દીપકભાઈ જોડાયા છે। દીપકભાઈ, શું કહેશો? જે પ્રમાણે આ સમગ્ર ફી જે છે તે માફ કરવાની વાત છે, કેટલા વિદ્યાર્થીઓની ફી માફ કરવામાં આવી છે, આની પાછળનું કારણ શું છે? હવે અમે લોકો છેલ્લા ઘણા વર્ષોથી એડમિશન પ્રોસેસમાં બેસતા હતા ત્યારે અમને લોકોને એવું જાણવા મળતું હતું, ઘણા બધા વિદ્યાર્થીનીઓ બહેનો જે છે તો પાલિતાણામાં જે છે અપડાઉનના પ્રશ્નને લઈને એ લોકો ભણવાનું છોડી દેતા હોય, અને બીજું આપણે સામાજિક જે છે અસામાજિક તત્વોનું જે અત્યારે ચાલી રહ્યું છે કે ભાઈ દીકરીઓ અપડાઉન માટે બસ સ્ટેન્ડથી લઈને 4 કિલોમીટર એ લોકોને ચાલીને જવું પડે છે, આવવું પડે છે, તો એની અંદર જે છે વિદ્યાર્થીનીઓના ઘરેથી જ જે છે સપોર્ટ નથી મળતો કે ભાઈ ચલો આપણે એવા બધા પ્રશ્નોની અંદર જઈએ એની કરતા ઘરે બેસીને આપણે કોલેજ કરીએ। તો આવા બધા પ્રશ્નો જે છે અમે રજૂઆત કરી ટ્રસ્ટીઓને, મેડમને, તો એમણે એવું કીધું કે એવી દીકરીઓ કેટલી છે, તો આ વર્ષે અમે લોકોએ 100 દીકરીઓ જે છે એવી દત્તક લેવાનું નક્કી કર્યું છે, એમને ઘરેથી જે છે બરાબર વાહન લઈ જશે અને ઘરે વાહન મૂકી જશે। આ ઉપરાંત 39 વિદ્યાર્થીઓ એવા છે કે જે ઘણા વિદ્યાર્થીઓ અહીંયા આગળ પહેલા ધોરણ બીજા ધોરણથી અભ્યાસ કરે છે અને અત્યારે લોકો જે છે 12મા ધોરણની અંદર છે, ઘણા છોકરાઓ એવા છે જે કોલેજની અંદર આવેલા છે, તો આવા બધા વિદ્યાર્થીઓ જે છે એની ફીઝનો આંકડો તમે જુઓ તો 32,18,000 રૂપિયા એનો ફીઝનો આંકડો છે જે માફ કરીએ છીએ, પ્લસ કોલેજના વિદ્યાર્થીઓ જે છે બરાબર, તો પાલિતાણા તાલુકાની આસપાસના મોસ્ટલી બધા લોકો જે છે બરાબર એકા મજૂરી કામ કા હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા છે, એટલે આર્થિક પરિસ્થિતિ એટલી બધી સારી નથી, એટલે અમે લોકોએ જે છે બરાબર રજૂઆત કરી તો અમે 545 કોલેજના વિદ્યાર્થીઓ જે છે તો એ લોકોની 25% ફી જે છે માફ કરી, જેનો આંકડો 44,00,000 રૂપિયા થાય છે છેલ્લા 3 વર્ષનો। તો આ બધી પરિસ્થિતિઓને અનુસંધાને જે છે અત્યારે અમને વિદ્યાર્થીઓનો એના વાલીઓનો બરાબર બધાનો સપોર્ટ બી સારો મળે છે અને સંસ્થા જે છે એજ્યુકેશનની સાથે સાથે સામાજિક સેવા પણ કરી રહી છે। ચોક્કસથી એજ્યુકેશનની સાથે સાથે સામાજિક સેવા જે છે તે કરી રહી છે। આપણી સાથે વિદ્યાર્થીનીઓ છે, એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું। શું નામ? ઉર્વશી, શું કહેશો? તમારી શાળાએ અનેક એવી દીકરીઓ હોય છે કે જેની ફી માફ કરી છે, નવું સત્ર શરૂ થઈ રહ્યું છે, આને કઈ રીતના જુઓ છો?
અમારી વાહન સુવિધાને લીધે ઘણી બધી અહીંયા આપણે જે પ્રોબ્લેમ થતી હોય છે, ઘરેથી ના પાડે છે કે અપડાઉનમાં વાંધા પડે છે કે વાહનની સુવિધા નથી, તે માટે અમે ગામડેથી બસ અહીંયાથી મૂકવા તેના લીધે અમે અહીંયા આવી શક્યા. ચોક્કસથી જે વિદ્યાર્થીઓ છે તેઓનું કેવું છે કે શાળાએ આવવા માટે 20-20 કિલોમીટર દૂરથી આવવું પડતું હોય છે, પરંતુ જે શાળાનો અભિગમ છે, શાળાએ ફી માફ કરી છે તેને લઈને વિદ્યાર્થીઓ પણ ખુશ છે તે જોવા મળી રહ્યા છે. વિદ્યાર્થી અન્ય છે, એમની સાથે વાત કરશું. શું નામ? કોમલ, શું કહેશો? જે પ્રમાણે ફી માફ કરવામાં આવી છે, કઈ પ્રકારે જોવો છો આને? તે એક બેસ્ટ ઓપ્શન છે. શાળામાંથી અમને ફી માફ કરી, મારી જ ફી માફ કરી છે, કેમ કે મારા ફાધર નથી એટલે મને જેમ કીધું છે કે તમારી ફી માફ, એટલે વાહન અમે ગામડેથી આવી છીએ તો અમારે અહીંયા આવવામાં પ્રોબ્લેમ પડતી હતી, તો સરે એનું પણ સોલ્યુશન કરી આપ્યું કે તમને બસ લેવા આવશે તમારા ગામડે, એટલે આ સુવિધા અમારા માટે બેસ્ટ હશે. અંદરથી તો બહુ ખુશી થાય છે, કેમ કે આવવા જવામાં પ્રોબ્લેમ પડતો હતો, તો હવે એની અમને સુવિધા કરી આપી છે એટલે સારું જ કહેવાય આ સ્કૂલમાંથી. ચોક્કસથી કહી શકાય કે મધ્યમ અને ગરીબ વર્ગના જે વિદ્યાર્થીઓ છે તેની માટે આ સ્કૂલ છે તે ચોક્કસથી કહી શકાય કે લાઈફલાઈન જેવી છે, કેમ કે જેના કોઈના મા બાપમાં પિતા નહીં, છત્રછાયામાં ગુમાવ્યું હોય તો માતા કોઈને નથી, આ તેવી દીકરીઓ છે, તેવા જે સંતાનો હોય છે તેને આ અંકુર શાળા તરફથી જે પ્રમાણે ભણવાનો જે અલગ અભિગમ આપવામાં આવ્યો છે તેનાથી વાલીઓ અને વિદ્યાર્થીઓ બંને જે છે તે ખુશ જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન વિજય જાદવની સાથે કુણાલ બારડ, ગુજરાત પોસ્ટ, ભાવનગર.